Hello students, next topic is that comparison of auto, diesel and dual cycle. So some of the important variable factor which are used for this comparison of these three cycles, auto, diesel and dual cycle. So the important variable factor are that compression ratio, maximum pressure, heat supply, heat rejection and net work done. So first we have did the that the comparison of auto, diesel and dual cycle based on the efficiency versus compression ratio. So the variation of air standard efficiency of the Otto cycle, diesel cycle and dual cycle at the combustion cycle with the various compression ratio with the given cutoff ratio for the diesel and dual cycle are shown in the figure. તમે જોઈ શકો છો કે અહીંયા efficiency versus compression ratio નો એક ડાયાગ્રામ આપેલો છે જેની અંદર ઓટો ડ્યુઅલ અને ડીઝલ સાયકલ ત્રણેય સાયકલ બતાવેલી છે. હવે તમને ખબર છે કે ઓટો સાયકલની અંદર કોઈ કટ ઓફ રેશિયો આવવાનો નથી, પણ ડ્યુઅલ સાયકલ અને જે પણ કઈ ડીઝલ સાયકલ છે એની અંદર કટ ઓફ રેશિયો પણ ડિફાઇન કરી અને એફિશિયન્સી વર્સિસ કમ્પ્રેશન રેશિયોનો જે પણ કઈ ડાયાગ્રામ છે તમને અહીંયા ફિગરની અંદર બતાવેલો છે. સો ઇટ ઇઝ આપણે ફિગર ઉપરથી એટલું તો ક્લિયર થાય છે that the air standard efficiency is increased with the increase in the compression ratio. તમે જુઓ જેમ કમ્પ્રેશન રેશિયો વધે એમ તમારી જુઓ એફિશિયન્સી અહીંયા વધતી જાય છે. એ તો આપણે ડિફાઇન થાય જ છે, બરાબર. હવે વાત કરી ત્રણેયની કમ્પેરિઝનની કે ઓટો, ડ્યુઅલ અને ડીઝલ સાયકલની આપણે કમ્પેરિઝન કહીએ તો કોની એફિશિયન્સી વધારે છે. સો ફોર અ ગિવન કમ્પ્રેશન રેશિયો ઓટો સાયકલ ઇઝ ધ મોસ્ટ એફિશિયન્ટ while the diesel cycle is a less efficient. ઇટ મીન્સ તમારે જો ડિફાઇન કરવું હોય તો તમે એવું રીતે ડિફાઇન કરી શકો કે જે પણ કે તમારી એફિશિયન્સી છે, બરાબર, તો અંદર જો ઓટો, ડ્યુઅલ અને ડીઝલ પોઈન્ટ ઓફ વ્યૂ તમે જોવા જાઓ તો ઓટો સાયકલ એફિશિયન્સી કેવી છે, વધારે છે, ડ્યુઅલની એની કરતાં ઓછી છે અને ડીઝલની એની કરતાં ઓછી છે. એટલે ડીઝલ સાયકલની તમે જુઓ એફિશિયન્સી સૌથી ઓછી હશે અને ઓટો સાયકલની વધારે હશે when we have consider the efficiency versus compression ratio. Okay, now second one is that for the same compression ratio and the same heat input, બરાબર. So તમે જોઈ શકો છો ડાયાગ્રામની અંદર all the three cycles construction on the PV and TS diagram, બરાબર. So ત્રણેય સાયકલમાં શું કર્યું મેં PV અને TS diagram છે મેં એક હારે બતાવી દીધા છે, બરાબર. સો આપણે ઓટો સાયકલની વાત કરીએ for the auto cycle. So 1, 2, 3 and 4, that's called auto cycle, બરાબર. Now dual cycle. So 1, 2, 2 dash, 3 dash and 4 dash, that's called a dual cycle. And at last one is that 1, 2, 3 double dash and 4 double dash, that's called a diesel cycle, બરાબર. Same here at the TS diagram. So 1, 2, 3 and 4, that's called auto cycle. Then 1, 2, 2 dash, 3 dash and 4 dash, that's called a dual cycle. And then 1, 2, 3 double dash and 4 dash, that's called a diesel cycle, બરાબર. સો તમને આ રીતે ત્રણેય સાયકલના કોમ્બાઇન્ડ ડાયાગ્રામ ફોર ધ સેમ કમ્પેરિઝન રેશિયો એન્ડ ધ સેમ ઇનપુટ આપણે અહીંયા કન્સિડર કરશું. તો હવે ત્રણેયની આપણે કમ્પેરિઝન જોવા જઈએ, બરાબર. સો તમે જોઈ શકો છો ઓલ ધ સાયકલ સ્ટાર્ટ એટ ધ સેમ ઇનિશિયલ ટેમ્પરેચર, પ્રેશર એન્ડ વોલ્યુમ એટ પોઈન્ટ 1. તમે જોઈ શકો છો પોઈન્ટ 1 પાસે ટેમ્પરેચર તમે જો ડિફાઇન કરો તો સરખું છે, વોલ્યુમ સરખું છે અને પ્રેશર કેવું છે, સરખું છે, બરાબર. વિથ ધ આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન ટુ પોઈન્ટ 2, જો 2 સુધી કેવું હશે, બધું સરખું હશે, બરાબર. ઓકે, નાઉ હીટ ઇઝ એડેડ એટ વેરિયંગ કન્ડિશન ફોર ધ ડિફરન્ટ સાયકલ. તમે જુઓ ત્રણેય કન્ડિશનની અંદર હીટ એડેડ કેવી થવાની છે, ડિફરન્ટ થવાની છે, પણ આપણે કેવું માની છે ધ સેમ હીટ ઇનપુટ, બરાબર. સો સપોઝ આપણે એવું માનીએ ફોર ધ સેમ હીટ ઇનપુટ એટલે કે આપણે ક્યુ સપ્લાય જે પણ થાય છે કેવો થાય છે, સરખો થાય છે. એન્ડ ધ હાયર ધ હીટ રિજેક્શન્સ. હવે જો તમે હીટ સપ્લાય છે એ સરખી આપો બધાને, પણ જે પણ કઈ હીટ રિજેક્શન છે એ બધામાં અલગ અલગ થાય છે. તો તમને એટલું તો ખ્યાલ આવી જાય કે જેનું હીટ રિજેક્શન ઓછું થતું હોય, બરાબર, એફિશિયન્સી કેવી હશે, વધારે હશે. અને જેની હીટ રિજેક્શન કેવું થતું હશે, વધારે થતું હશે, એની એફિશિયન્સી કેવી હશે, ઓછી હશે, બરાબર. સો અહીંયા ટીએસ ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જોવા જઈએ હીટ રિજેક્શન ક્યાં થાય છે, લાસ્ટ પોઈન્ટની અંદર થાય છે 1, 4 પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર. સો ઇન ધ ટીએસ ડાયાગ્રામ ધ એરિયા અંડર, તમે જો એરિયા જુઓ, આપણે એરિયા ડિફાઇન કરીએ, એરિયા અંડર A, 1, 4 and B, that's called auto cycle, બરાબર. ઓટો સાયકલની હીટ રિજેક્શન થશે અહીંયાની અંદર. ઓકે, નાઉ એરિયા ઇઝ A1, 4 dash and B dash, ઇકોનો ડાયાગ્રામ થશે, ડ્યુઅલ સાયકલની હીટ રિજેક્શન થશે. and at last A1, 4 double dash and B double dash, એ કોની થશે તો કે તમારી જે પણ કે ડીઝલ સાયકલની તમારી હીટ રિજેક્શન થશે, બરાબર. સો વી સી ધેટ ધ ઓટો સાયકલ વિથ ધ રિજેક્ટ લીસ્ટ અમાઉન્ટ ઓફ હીટ, તમે જુઓ ઓછી હીટ થાય છે કમ્પેર ટુ ડ્યુઅલ એન્ડ ડીઝલ, બરાબર. ઇટ મીન્સ ધ ઓટો સાયકલ હેઝ ધ મેક્સિમમ એફિશિયન્સી. ઓટો સાયકલની એફિશિયન્સી કેવી હશે, મેક્સિમમ હશે, બરાબર. સો ઓટો સાયકલની તમારી એફિશિયન્સી કેવી હશે, મેક્સિમમ હશે compared to dual and diesel.
So here are that we have concluded that if we have the same compression ratio and the same input, that means the efficiency of the Otto cycle is higher compared to dual and to diesel. બરાબર. So તમે આ રીતે સેકન્ડ કેસને તમે આ રીતે ડિફાઇન કરી શકો. Now third one is that for a constant maximum pressure and heat supply point of view. બરાબર. So અહીંયા શું છે કે આપણું મેક્સિમમ પ્રેશર આપણે કોન્સ્ટન્ટ રાખીએ અને હીટ સપ્લાય કેવી રાખીએ સેમ રાખીએ. સો અહીંયા તમે ડાયાગ્રામની અંદર અહીંયા બે સાયકલ બતાવેલી છે, ઓટો સાયકલ એન્ડ ડીઝલ સાયકલ, અને એના પીવીટીએસ ડાયાગ્રામ જે પ્રીવિયસલી સમજાવ્યા એ તે ડિફાઇન કરેલા છે. પણ અહીંયા થોડોક ચેન્જ છે. અહીંયા 1, 2, 3 and 4 that's called a diesel cycle, and 1, 2 3 and 4 that's called a Otto cycle. Also in the TS diagram that 1, 2, 3 and 4 that's called a diesel cycle, and 1, 2 3 and 4 is the Otto cycle. Okay, now what is the thermal efficiency equation? That so eta is equal to Q heat supply minus heat rejection upon heat supply. It means the 1 minus QR upon QS. Barabar. From the above equation that efficiency is clear that the cycle will be more efficient, which will be reject the less amount of heat. બરાબર. જેની હીટ ઓછી રિજેક્ટ થવાની છે, એફિશિયન્સી કેવી હશે? વધારે થતી હશે. બરાબર. તમે ડાયાગ્રામ જુઓ, બી ડાયાગ્રામ તમને થાય છે કે ડીઝલ સાયકલ કેવું છે, જે 1A 4B બરાબર, અને 1A 4 B ધેટ્સ કોલ્ડ ઓટો સાયકલ. તો ડીઝલ સાયકલ જો ઓછી હીટ રિજેક્ટ કરે છે એટ અ મેક્સિમમ પ્રેશર એન્ડ હીટ સપ્લાય ઇઝ સેમ. બરાબર. એટ ધેટ પોઈન્ટ ડીઝલ સાયકલ કેવી છે, એફિશિયન્સી એની વધારે છે કમ્પેર ટુ ઓટો સાયકલ. બરાબર. તો તમે એના ઉપરથી કન્ક્લુડ એવું કરી શકો કે ડીઝલ સાયકલની એફિશિયન્સી વધારે છે, ડ્યુઅલ એની કરતાં વધારે, અને ઓટો સાયકલની સૌથી ઓછી છે when we have consider for a constant maximum pressure and heat supply. બરાબર. ડીઝલની એફિશિયન્સી કેવી થશે, વધારે, ડ્યુઅલ એની કરતાં ઓછી, અને ઓટોની એની કરતાં ઓછી, કારણ કે ઓટોની અંદર મેક્સિમમ હીટ રિજેક્શન થાય છે જ્યારે આપણે ફોર અ કોન્સ્ટન્ટ મેક્સિમમ પ્રેશર એન્ડ હીટ ઇનપુટ આપણે ડિફાઇન કરીએ ત્યારે. બરાબર. ઓકે, નાઉ ફોર્થ વન ઇઝ ધેટ for the same maximum pressure and maximum temperature. So ત્રણેય સાયકલના તમને ડાયાગ્રામ અહીં આપેલા છે, ઓટો, ડીઝલ અને ડ્યુઅલ માટે. બરાબર. તો ફોર ધ ડીઝલ સાયકલ તમે શું ડિફાઇન કરો, 1, 2, 3 and 4 that's called a diesel cycle. Now 1, 2 3 and 4 that's called a Otto cycle, and dual cycle point of view 1, 2 3 and 4 that's called a dual cycle point of view. બરાબર. કન્ડિશન શું છે, ફોર ધ સેમ મેક્સિમમ પ્રેશર એન્ડ મેક્સિમમ ટેમ્પરેચર. બરાબર. તમે જુઓ મેક્સિમમ ટેમ્પરેચર 3 પોઈન્ટ કેવું છે, બધાનું સરખું છે, અને મેક્સિમમ પ્રેશર પણ કેવું છે, જો 2, 3 બધાનું કેવું છે, ત્રણેય મેક્સિમમ પ્રેશર 3 પણ બધાનું સરખું છે. બરાબર. તો આ કન્ડિશને આપણે શું ડિફાઇન થાય, કન્ક્લુઝન શું આપી શકીએ કમ્પેરિઝન કરવા જઈએ તો એફિશિયન્સી તમને ખબર છે કે ઇટા ઇઝ ઇક્વલ ટુ હીટ સપ્લાય માઇનસ હીટ રિજેક્શન અપોન હીટ સપ્લાય. બરાબર. હિયર આર ધ ક્યુ જે પણ કે હીટ રિજેક્ટ થાય છે બીંગ ધ સેમ ફોર ધ ઓલ ધીસ થ્રી ડાયાગ્રામ. તમે જુઓ ત્રણેય માટે જુઓ હીટ રિજેક્શન કેવું થાય છે, સરખું થાય છે. તો આના ઉપરથી આપણે ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે આને કમ્પેરિઝન કરીએ. પ્રીવિયસમાં બેમાં આપણે જોયું કે જેનું હીટ રિજેક્શન ઓછું થતું હોય, બરાબર, એ વધારે એફિશિયન્સી વાળી હોય. પણ તમે આ કન્ડિશનમાં જુઓ ત્રણેયનું હીટ રિજેક્શન કેવું થાય છે, સરખું થાય છે. તો અહીંયા આપણે કઈ રીતે ડિફાઇન કરી શકશું. સો હિયર આર ધેટ અબવ ઇક્વેશનની અંદર આપણે એવું ડિફાઇન કરશું આ કેસની અંદર કે ગ્રેટર હીટ સપ્લાય ધ સાયકલ વિલ બી ધ મોર એફિશિયન્ટ. તમે જેમ વધારે હીટ સપ્લાય આપશો એની એફિશિયન્સી કેવી હશે, વધારે હશે. હીટ રિજેક્શન આપણે ભૂલી જઈએ, હીટ રિજેક્શન ત્રણેયનું સેમ થઈ ગયું છે આ ડાયાગ્રામ મુજબ. તો હવે જેની હીટ સપ્લાય વધારે આપશો એની એફિશિયન્સી તમારી કેવી થવાની છે, વધારે થવાની છે. કારણ કે હીટ સપ્લાય તમે વધારે આપો અને એનું હીટ રિજેક્શન ઓછું થતું હોય તો એફિશિયન્સી કેવી મળે, આપણને વધારે મળે. ત્રણેયનું હીટ રિજેક્શન તો સરખું છે, એના ઉપરથી આપણે ત્રણ સાયકલને કમ્પેર નહીં કરી શકીએ. પણ હવે આપણે એવું વિચારીએ કે જેની હીટ સપ્લાય વધારે કરીએ છીએ એની એફિશિયન્સી કેવી થવાની છે, વધારે થવાની છે. બરાબર. સો હિયર આર ધેટ ક્યુ હીટ સપ્લાય ઇઝ રિપ્રેઝન્ટ બાય ધ એરિયા. તો કઈ રીતે ડિફાઇન થાય, એરિયા જુઓ, A 1, 2 3 4 and B જે આપેલું છે. બરાબર. તો એ કોનું ડાયાગ્રામ છે, ફર્સ્ટ ઇઝ ધ ઓટો સાયકલ. બરાબર. નાઉ ધ ડીઝલ સાયકલ પોઈન્ટ ઓફ વ્યૂ, તો 1, 2, 3 and 4 that's called the diesel cycle. બરાબર. And then A1, 2 then 3 then 3 then 4 and then B that's called the dual cycle point of view. બરાબર. T ડાયાગ્રામમાં થાય છે. તો આના ઉપરથી એટલું કન્ક્લુડ થાય કે તમે જુઓ અહીંયા ડીઝલ સાયકલને આપણે વધારે હીટ સપ્લાય કરીએ છીએ, પછી ડ્યુઅલને એની કરતાં વધારે હીટ આપીએ છીએ, અને ઓટોને એની કરતાં ઓછી. બરાબર. એટલે ડીઝલ સાયકલને મેક્સિમમ હીટ સપ્લાય અહીંયા આપવામાં આવે છે, ડ્યુઅલ સાયકલ એની કરતાં ઓછી અને ઓટોને એની કરતાં ઓછી. એટ ધ કન્ક્લુડ પોઈન્ટ ઓફ વ્યૂ તમે એવું ડિફાઇન કરી શકો
કે અહીંયા તમારી જે પણ ડીઝલ સાયકલ એફિશિયન્સી કેવી હશે, વધારે હશે, ડ્યુલની એની કરતાં ઓછી અને ઓટો એની કરતાં ઓછી. તો ફોર ધ સેમ મેક્સિમમ પ્રેશર એન્ડ મેક્સિમમ ટેમ્પરેચર પોઈન્ટ ઓફ વ્યૂ તમે આ રીતે ડિફાઇન કરી શકો. નાઉ બ્રેક થર્મલ એન્ડ રિલેટિવ એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ. બ્રેક થર્મલ એફિશિયન્સી ફાઇન્ડ આઉટ કરવી હોય તો કઈ રીતે ફાઇન્ડ આઉટ કરી શકીએ? સો ઇટ ઇઝ ધ રેશિયો ઓફ ધ પાવર ડિલિવર બાય ધ એન્જિન ટુ ધ હીટ સપ્લાય બાય ધ ફ્યુલ. બરાબર, તો જે પણ કઈ બ્રેક થર્મલ એફિશિયન્સી ફાઇન્ડ કરવી હોય તો પાવર ડિલિવર લખો ને એના અપોન ટુ તમારું જે પણ કઈ હીટ સપ્લાય. હવે હીટ સપ્લાય કેમ થાય? તો કે ફ્યુલ સપ્લાયડ ઇન ધ જે પણ કઈ એની વેલ્યુ હશે, કેલોરીફિક વેલ્યુ હશે અને કમ્બશન એફિશિયન્સી. Here we have considered their combustion efficiency is 100% point of view. So the fuel supply and the calorific value, બરાબર, that's called a heat supply. અને જે પણ કઈ પાવર ડિલિવર થાય છે એટલે કે આઉટપુટ અપોન ઇનપુટ, ઇન શોર્ટ, બરાબર, તો તમને બ્રેક થર્મલ એફિશિયન્સી ઇઝીલી ફાઇન્ડ આઉટ થઈ શકાય. નાઉ વોટ ઇઝ ધ રિલેટિવ એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ? તો જે પણ કઈ તમે થર્મલ એફિશિયન્સી ફાઇન્ડ આઉટ કરી છે, ઇટ ઇઝ ધ રેશિયો ઓફ ધ ઇન્ડિકેટેડ થર્મલ એફિશિયન્સી ઓફ ધ એન્જિન ટુ ઇઝ કોરસ્પોન્ડિંગ ધ એર સ્ટાન્ડર્ડ સાયકલ એફિશિયન્સી. જે આપણે ચેપ્ટર નંબર 7 પોઈન્ટ ઓફ વ્યૂ આપણે ડિફાઇન કર્યું હતું આઈસી એન્જિન પોઈન્ટ ઓફ વ્યૂ. જે પણ કે ઇન્ડિકેટેડ થર્મલ એફિશિયન્સી છે અપોન ધ એર સ્ટાન્ડર્ડ એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ, તો તમે રિલેટિવ એફિશિયન્સી તમે ફાઇન્ડ આઉટ કરી શકો. બરાબર, તો આ રીતે તમે જે પણ કઈ કમ્પેરિઝન ઓફ ધ ઓલ થ્રી સાયકલ, અલગ અલગ ડિફરન્ટ પેરામીટર, ફર્સ્ટ આપણે જોયો એફિશિયન્સી વર્સિસ કમ્પ્રેશન રેશિયો, સેકન્ડ વન ફોર ધ સેમ કમ્પ્રેશન રેશિયો અને હેટ સેમ ઇનપુટ, એન્ડ ધેન ફોર ધ કોન્સ્ટન્ટ મેક્સિમમ પ્રેશર અને હીટ સપ્લાય રાખ્યું આપણે, પ્રેશર બધાનું સરખું રાખ્યું, એન્ડ એટ લાસ્ટ ધ મેક્સિમમ પ્રેશર એન્ડ ટેમ્પરેચર બધાનું સેમ હોય, 3 પોઈન્ટ ઓફ એફિશિયન્સીની શું ઇફેક્ટ થાય, તો ત્રણેય સાયકલની ઓટો, ડીઝલ અને ડ્યુલની આપણે આ કમ્પેરિઝન પૂછાણી. જીટીયુની અંદર આ ટોપિક જે છે એ મોસ્ટ આઈએમપી ટોપિક છે, ઘણી વખત ફ્રિકવન્ટલી પૂછાય છે. આના ડાયાગ્રામની તમારે 2-3 વખત પ્રેક્ટિસ કરવી પડશે, બીકોઝ આના ડાયાગ્રામ તમને જો ડ્રો કરતા પ્રોપર આવશે તો તમે ઇઝીલી આની અંદર સમજી શકશો. આની ડાયાગ્રામની ખાસ પ્રેક્ટિસ કરજો અને ઓછા ટાઈમની અંદર તમે મેક્સિમમ આનો ડાયાગ્રામ તમે પ્રિપેર કરી શકો કે તમે તમારું જે પણ કંઈ મેક્સિમમ આઉટપુટ તમે જીટીયુ એક્ઝામની અંદર આનું આપી શકો. ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક ધેન મિડ સેમેસ્ટર એક્ઝામ એન્ડ જીટીયુ એક્ઝામ. તો આ રીતે આપણે કમ્પેરિઝન ઓફ ધ ઓટો, ડ્યુઅલ એન્ડ ડીલ સાયકલની કમ્પેરિઝન આપણે આજના લેક્ચરમાં સ્ટડી કરી.